नमस्ते विद्यार्थी मित्रों, पुनः आपनो मातृछाया यूट्यूब चैनल मा हार्दिक स्वागत छे। पाठ 15 आर्थिक विकास एना विषे आपणे अगाउ ए अमुक मुद्दाओनी ए चर्चा करी चुक्या छीए, जेम के आर्थिक विकास एटले शुं, आर्थिक वृद्धि अने आर्थिक विकास वच्चेनो तफावत, ये उपरांत विकासशील अर्थतंत्रना लक्षणों अने प्राथमिक क्षेत्र, माध्यमिक क्षेत्र अने सेवा क्षेत्र, आ त्रण प्रकारना माळखाओनी चर्चा ए अगाउ आपणे लई चुक्या छीए। आजे आपणे उत्पादन साधनोनी फाळवणीनी पद्धतिओ एना विशे ए अभ्यास करशुं। उत्पादनना साधनोनी जे फाळवणी छे एनी मुख्य बे पद्धतिओ छे, एक बजार पद्धति, बे समाजवादी पद्धति। बजार पद्धति ना लक्षणों, बजार पद्धति ना लाभ, बजार पद्धति नी मर्यादाओ एटले के खामियों, ए उपरांत समाजवादी पद्धति ना लक्षणों, समाजवादी पद्धति ना लाभ अने समाजवादी पद्धति नी मर्यादाओ अने मिश्र अर्थतंत्र, आ मुद्दाओ उपर आपणे आजे चर्चा करशुं। सौथी पहेला आपणे वात करीए बजार केन्द्रीय पद्धति, जेने बीजी भाषामां ए मूड़ीवादी पद्धति पण कहेवाय। अनेक देशोमां आर्थिक विकास माटे ए जुदी जुदी पद्धतिओनो उपयोग थाय छे। तो सौथी पहेला बजार पद्धति एटले शुं, एना लक्षणो ए शुं, तो उत्पादनना जे साधनो छे एनी मालिकी व्यक्तिगत होय छे। एनो मतलब एवो थयो कि उत्पादनना जे साधनो छे, मूड़ी ए उपरांत श्रम, आ बधा प्रकारना जे साधनो छे एनी मालिकी व्यक्तिगत के खानगी, उदाहरण तरीके रिलायंस छे, टाटा छे, बिरला छे, अदाणी छे, आ बधी जे के प्राइवेट लिमिटेड कंपनीओ छे एनी मालिकी संपूर्णपणे એ વ્યક્તિગત હોય છે, અર્થાત ખાનગી હોય છે। બીજા નંબરમાં આર્થિક પ્રવૃત્તિના કેન્દ્રમાં નફો હોય, જે કંઈ ઉત્પાદન થાય એનું જે લક્ષ્ય હોય છે, જે કંઈ વેપારી કંપનીઓ છે એને એનો મુખ્ય હેતુ એ નફો પ્રાપ્ત કરવાનો હોય છે। એ ઉપરાંત આ પદ્ધતિની અંદર એ પસંદગીની વિશાળ તકો રહેલી છે। ઉત્પાદન બજારમાં અનેક પ્રકારનું થતું હોય છે અને એમાં ગ્રાહકને સંપૂર્ણપણે પસંદગીની તકો પ્રાપ્ત થાય છે। શું ખરીદવું, કેવું ખરીદવું, કેટલું ખરીદવું, ક્યારે ખરીદવું, આ બધું જ એ પસંદગીનો વ્યાપ એ વિસ્તૃત માત્રામાં હોય છે। એ ઉપરાંત આ પદ્ધતિની અંદર એ સરકારનો કોઈ હસ્તક્ષેપ નથી હોતો, અર્થાત સરકાર એ ઉત્પાદક કેવું ઉત્પાદન કરે છે, શું ઉત્પાદન કરે છે, ક્યારે ઉત્પાદન કરે છે, ચીજ વસ્તુઓ અને સેવાઓનો, તો એમાં સરકાર એ હસ્તક્ષેપ હોતો નથી, સિવાય કે અનિચ્છનીય વસ્તુઓના ઉત્પાદન પાછળ એ પ્રતિબંધ અથવા તો ચોક્કસ પ્રકારના કરવેરા હોય છે। ઉત્પાદનના જે સાધનો છે તેની ફાળવણી નફા આધારિત થાય છે, એટલે ઉત્પાદક જે છે એના ધ્યાનમાં એ નફાને ધ્યાનમાં રાખી અને એ ઉત્પાદન કરે છે। આર્થિક નિર્ણયો ભાવતંત્રના આધારે લેવાય છે। અહીંયા ભાવતંત્ર એટલે બજાર, ગ્રાહક કઈ ચીજ વસ્તુના કેટલા ભાવ આપવા માટે સક્ષમ છે, અર્થાત કેટલા ભાવ આપી શકે છે, એ આધારિત એ ઉત્પાદન થાય છે। એટલે અહીંયા આ જે છે ભાવતંત્રના આધારે એટલે બજારના આધારે, એનો મતલબ એવો થયો કે ઉત્પાદકને ક્યારે શું પ્રકારનું પ્રોડક્શન કરવું એ એનું માર્ગદર્શન એ ભાવતંત્ર એટલે કે બજાર એટલે કે ગ્રાહકો
એ પૂરું પાડે છે। તો આ થયા એ બજાર પદ્ધતિના લક્ષણો। અહીં બે માર્ક્સનો પ્રશ્ન પરીક્ષા લક્ષી કે બજાર પદ્ધતિના એ લક્ષણો જણાવો। હવે આપણે જોઈએ બજાર પદ્ધતિના લાભ, એનાથી શું ફાયદો થાય છે। વ્યક્તિનું આર્થિક સ્વાતંત્ર્ય જળવાય છે। આર્થિક સ્વાતંત્ર્યનો મતલબ એવો થયો કે ग्राहक जे छे ए बजार मा स्वतंत्र छे, एने शू खरीदवू, केवू खरीदवू, क्यारे खरीदवू, केटलू खरीदवू, क्या भावनू खरीदवू, एमा संपूर्णपणे ए स्वतंत्र छे। कारण के जे उत्पादक कंपनीओ छे ए अनेक प्रकारना चीज वस्तुओनु उत्पादन करे छे, जेना भाव ए जुदा जुदा होय छे। ग्राहक यहाँ स्वतंत्र छे, જેને જે જેટલા ભાવ આપવા માટે સક્ષમ છે એ પ્રકારની એ વસ્તુ એ પ્રાપ્ત કરે છે। ઉત્પાદનના સાધનો વધુ કાર્યક્ષમ ઉપયોગ થાય છે। અહીંયા ઉત્પાદનના જે સાધનો છે એનો કાર્યક્ષમ ઉપયોગ પુષ્કળ માત્રામાં થાય છે, એટલે કે ઉત્પાદન પાછળ યોગ્ય રીતે ઉપયોગ, મહત્તમ ઉત્પાદન હાંસલ કરી શકાય છે વધુમાં વધુ। અત્યારે ઉત્પાદકો એ વધુ ને વધુ ઉત્પાદન કરવા માટે જે પ્રકારની બજારમાં માંગ એ પ્રકારનું જે છે એ ઉત્પાદન એ કરે છે। સતત નવા સંશોધનો ના કારણે આર્થિક વિકાસને વેગ મળે છે। એનો મતલબ એવો થયો કે સવાર પડે અને અવનવા ઉત્પાદન, જુદી જુદી પ્રોડક્શન એ બજારમાં જોવા મળે, જે આપણી કાર્યક્ષમતામાં વધારો કરે છે। તો એનાથી એ નવા સંશોધનો દિન પ્રતિદિન એ નવા સંશોધનો થતા રહે, એના કારણે જે આપણું અર્થતંત્ર છે એ આગળ ધપે છે। એનો મતલબ કે આર્થિક વિકાસને વેગ મળે છે। સ્પર્ધાના કારણે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ બને છે। અહીંયા ખાનગી જે ઉત્પાદનો છે ત્યાં સ્પર્ધાનો માહોલ હોય છે, એટલે દરેક ઉત્પાદક કંપની એ પોતાને વધારે લાભ કે ફાયદો થાય કે નફો થાય એ હેતુસર એ વસ્તુની ગુણવત્તાને અને માર્કેટમાં એટલે કે બજારમાં વધુ ને વધુ એ વસ્તુની માંગ રહે એના માટે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગુણવત્તા આપવા માટે એ તત્પર બને છે। એનાથી એ વસ્તુની ગુણવત્તા એ શ્રેષ્ઠ બને છે। તો આ થયા એ બજાર પદ્ધતિના લાભ। હવે એવું નથી, બજાર પદ્ધતિના અમુક પ્રકારના ગેરલાભ પણ છે, અર્થાત મર્યાદાઓ પણ છે, તો ખામીઓ પણ છે। તો એ જોઈએ તો નફો અને મોજશોખની વસ્તુઓનું ઉત્પાદન એ વધુ થાય છે। અહીંયા દરેક ઉત્પાદક કંપની એ વધુ નફો પ્રાપ્ત કરવા માટે એ પ્રયત્નશીલ બને છે, અને સાથે સાથે મોજશોખની વસ્તુઓ જે ઉત્પાદન છે એ વધુ રહે છે। અહીંયા જીવન જરૂરી ચીજ વસ્તુઓને પ્રાધાન્ય આપવામાં આવતું નથી। કુદરતી સંપત્તિનો દુર્વ્યય થાય છે, એટલે કે કુદરતી સંપત્તિમાં જમીન છે, જંગલો છે, ખનીજો છે, જેમ જેમ ઉત્પાદન જે ઉત્પાદક કંપનીઓ કરતી જાય તેમ તેમ વધુ ને વધુ માત્રામાં કુદરતી સંસાધન એ વેડફાય છે એમ તો નહીં કહી શકીએ, પણ વધુ પડતું જે છે એનો ઉપયોગ થાય છે, અને ઘણીવાર બની શકે કે એનો દુર્વ્યય પણ થઈ શકે, એટલે કે બગાડ પણ થઈ શકે। ગ્રાહકોની અજ્ઞાનતાના કારણે એ ગ્રાહકોનું શોષણ થાય છે। અહીં ગ્રાહકોની અજ્ઞાનતા એટલે ગ્રાહકને શું ખરીદવું છે, ક્યારે ખરીદવું છે, કેટલું ખરીદવું છે એ વિશે જો એને જ્ઞાનનો અભાવ હોય, અથવા તો જે વસ્તુ એ ખરીદવા જાય છે એના વિશે એને કોઈ માહિતી નથી કે જાણકારી નથી, એના કારણે બની શકે કે એનું શોષણ પણ થઈ શકે। એ ઉપરાંત આવકની અસમાનતા એ વધે છે, ધનિક વધુ ધનિક, ગરીબ વધુ ગરીબ, અને આવક અને સંપત્તિનું જે કેન્દ્રીકરણ છે એ ધનિક લોકોના હાથમાં રહે છે, એટલે કે અહીંયા જે છે એ આવકની અસમાનતા ઉભી થાય છે। ઇજારાશાહી અને આર્થિક અસ્થિરતા અને મજૂરોનું શોષણ,
આ ત્રણ બાબતો એ બજાર પદ્ધતિની ખામીઓ છે. એનો મતલબ એવો થયો ઇજારાશાહી. ઇજારાશાહી એટલે કોઈ પણ ચીજ વસ્તુનું જે ઉત્પાદન છે એના ઉપર કોઈ પેઢી, કોઈ કંપની, કોઈ સંસ્થા એની એનું વર્ચસ્વ પર એ જે કંઈ ઉત્પાદન કરે છે અને એ જ કંપની વેચાણ કરે છે. એટલે અહીંયા જે છે સ્પર્ધાને સ્થાન નથી, હરીફાઈને સ્થાન નથી. માત્ર ને માત્ર જે કંપની સંસ્થા કે ઉત્પાદન કરે છે એ પોતે વેચાણ કરે છે અને એના કારણે જે છે ઇજારાશાહીના કારણે એ ગ્રાહકનું શોષણ થવાની સંભાવના છે. એની ડીલરશીપ કે એ વસ્તુનું ઉત્પાદન એ પેઢીના હાથમાં હોય છે, એ કંપનીના હાથમાં હોય છે. એટલે અહીંયા એ ઇજારો થયો. ઇજારો ટૂંકમાં આપણે વાત કરીએ, ઇજારો એટલે એ કોઈ પણ ઉત્પાદન પર એ કોઈ પણ એક પેઢીનું વર્ચસ્વ. આર્થિક અસ્થિરતા, ક્યારેક તેજી અને ક્યારેક મંદીનું વાતાવરણ સર્જાય છે. મજૂરોનું શોષણ, ઓછું વેતન, વધુ કામ, આવા જે બધા પ્રશ્નો એ ઉપસ્થિત થતા હોય છે. તો આથી એ બજાર પદ્ધતિના લક્ષણો, બજાર પદ્ધતિના લાભ અને બજાર પદ્ધતિની મર્યાદાઓ એટલે કે ખામીઓ. હવે વાત કરીએ આપણે સમાજવાદી પદ્ધતિની. સમાજવાદી પદ્ધતિ એટલે કે સંપૂર્ણપણે જે એનું ઉત્પાદન છે એની માલિકી જે છે એ રાજ્ય સરકારની હોય છે અથવા તો રાજ્યની હોય છે. એના કોઈ પણ ચીજ વસ્તુ કે સેવાઓનું ઉત્પાદન એ સરકારના હાથમાં હોય છે એટલે એને સમાજવાદી પદ્ધતિ કહેવાય. રશિયાએ આ પદ્ધતિ એ અપનાવી હતી જે તે સમયે રશિયા, ચીન અને આર્થિક વિકાસ કર્યો હતો. સમાજવાદી પદ્ધતિના લક્ષણોની ચર્ચા કરીએ તો સમાજવાદી પદ્ધતિના લક્ષણોમાં ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્યની હોય છે, અર્થાત જે તે સરકારની હોય છે, જેટલા પણ ઉત્પાદનના સાધનો હોય. આર્થિક નિર્ણયો રાજ્ય દ્વારા લેવામાં આવે છે. જે કંઈ આર્થિક નિર્ણયો હોય છે એ રાજ્ય સરકાર લે છે, રાજ્ય દ્વારા લેવામાં આવે છે. આર્થિક પ્રવૃત્તિના કેન્દ્રમાં નફો નહીં પણ સમાજનું હિત હોય છે. અહીંયા સમાજની જરૂરિયાતો, સમાજની આકાંક્ષાઓ, અપેક્ષાઓનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે અને એ જે કંઈ રાજ્ય દ્વારા ઉત્પાદન થાય એનો હેતુ એ દેશની જે પ્રજા છે, જે લોકો છે, જે સમાજ છે એનું હિત જાળવવાનું હોય છે, એનું હિત સાચવવાનું હોય છે. આર્થિક પ્રવૃત્તિના કેન્દ્રમાં નફો નહીં પરંતુ સમાજનું હિત એ અગત્યનું છે. શ્રમિકોના કામના બદલામાં વેતન, ગવર્મેન્ટ કર્મચારીઓ, ઉદાહરણ તરીકે રેલવે જે છે એ આપણું એ સરકારનું સાહસ છે, બહુ મોટો ભારે ઉદ્યોગ છે, તો એમાં જે કર્મચારીઓ છે એને પૂરતું વેતન, એ ઉપરાંત અન્ય જે રેલવે છે, બેન્કિંગ છે, તાર ટપાલ છે, વીમો છે, અન્ય જે કંઈ સરકારી સાહસ છે, સિંચાઈ યોજનાઓ છે, સંરક્ષણ સામગ્રીના ઉત્પાદનને લગતા ઉદ્યોગો છે, આ બધા જે સરકારની માલિકીમાં હોય છે એમાં સરકાર દ્વારા એ વેતન પૂરું પાડવામાં આવે છે પોતાના કર્મચારીઓને. તો એ શ્રમિકોને કામના બદલામાં વેતન એ સરકારની જવાબદારી હોય છે. સમાજવાદી પદ્ધતિના લાભની વાત કરીએ તો સમાજવાદી પદ્ધતિના લાભમાં એ સમાજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થતું હોય છે. સમાજની જરૂરિયાતો એટલે સમાજને સારી સુવિધાઓ પ્રાપ્ત થાય, રેલવે છે, બેંક છે, વીજળી છે, રસ્તાઓ છે, પાણી છે, તો આ બધું જ એ સમાજની જરૂરિયાત છે. તો એ સમાજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી એ ઉત્પાદન થતું હોય છે. આર્થિક નિર્ણયો રાજ્ય દ્વારા લેવામાં આવે છે, પરિણામે કુદરતી સંપત્તિનો દુર્વ્યય થતો નથી, બગાડ થતો નથી. આવક અને સંપત્તિની જે અસમાનતા છે એ દૂર થાય છે. અહીંયા બજાર કેન્દ્રી પદ્ધતિમાં આવક અને સંપત્તિનું જે કેન્દ્રીકરણ છે એ ધનિક લોકોના હાથમાં થયેલું છે, પણ અહીંયા એ આવક અને સંપત્તિની અસમાનતા એ દૂર થાય છે. ગ્રાહકોનું શોષણ થતું નથી. તો આ સમાજવાદી પદ્ધતિના બહુ અગત્યના લાભ થયા. હવે વાત કરીએ સમાજવાદી પદ્ધતિની મર્યાદાઓ એટલે કે ખામી.
ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્યની હોય છે, એના કારણે ઉત્પાદન વધારવા એ એટલું બધું પ્રોત્સાહન ખાસ નથી મળતું. બીજું, સ્પર્ધા અને હરીફાઈનો એની અંદર અભાવ જોવા મળે છે, એના કારણે અર્થતંત્રમાં નવા સંશોધનોને વેગ પણ નથી મળતો, વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. એ ઉપરાંત રાજ્ય હસ્તક્ષેપના કારણે એ અમલદારશાહીનો પણ ભય રહે છે. તો આ બધી એની મર્યાદાઓ છે. હવે અહીંયા વાત કરશું મિશ્ર અર્થતંત્ર વિશે. મિશ્ર અર્થતંત્ર એટલે શું? તો મિશ્ર અર્થતંત્ર એટલે બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિનો સમન્વય. બે પદ્ધતિ જે દેશમાં ચાલતી હોય ત્યાં તે દેશના અર્થતંત્રને એ મિશ્ર અર્થતંત્ર કહેવાય. ઉદાહરણ તરીકે આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં જે નાના ઉદ્યોગો છે, ખેતી છે, વેપાર વાણિજ્ય છે, એની માલિકી ખાનગી છે. જ્યારે આપણે વાત કરીએ તો રેલવે, તાર ટપાલ, બેંકો, વીજળી, સિંચાઈ યોજનાઓ એટલે કે બહુહેતુક યોજનાઓ, સંરક્ષણ સામગ્રીને લગતા ઉત્પાદનો કે ઉદ્યોગો જેની માલિકી એ રાજ્યની હોય છે, સરકારની હોય છે, એટલે આ બે પદ્ધતિનો સમન્વય એટલે કે મિશ્ર અર્થતંત્ર. મિશ્ર અર્થતંત્રની વાત કરીએ તો એમાં સરકાર દ્વારા અંકુશો હોય છે કે કોઈ પણ અનિચ્છનીય વસ્તુનું ઉત્પાદન ન થાય, એટલા માટે એ સરકાર દ્વારા એ અનિચ્છનીય વસ્તુઓના ઉત્પાદનો ઉપર ભારે કરવેરા. એ ઉપરાંત ગામડાઓમાં આર્થિક વિકાસ માટે અથવા તો પછાત વિસ્તારોમાં આર્થિક વિકાસ માટે જે કંઈ ઉદ્યોગો છે એની સ્થાપના માટે એ સરકાર દ્વારા સબસિડી અને જુદા જુદા આર્થિક પ્રોત્સાહનો પૂરા પાડી અને જે તે પ્રદેશનો આર્થિક વિકાસ કરવા માટેના એ પ્રયત્નો થાય છે. તો આ થઈ એ મિશ્ર અર્થતંત્રની વાત. આમ આપણે જોઈએ તો મિશ્ર અર્થતંત્ર પણ ખામી અને મર્યાદા ધરાવે છે. એમાં આર્થિક અસ્થિરતા એટલે કે ક્યારેક જે છે એ તેજી અને મંદીનો માહોલ જોવા મળે, સંકલનનો અભાવ, સંકલન ન હોય, કોમ્યુનિકેશન ના થાય તો પણ એ અમુક મુશ્કેલીઓ એ નડતી હોય છે. એ ઉપરાંત આર્થિક નીતિમાં સાતત્યનો અભાવ, સાતત્ય એટલે એ એક ધારું એ અર્થતંત્ર ચાલ્યું રહે એવું નહીં, વચ્ચે વચ્ચે એ મંદી જોવા મળે તો સાતત્ય સંપૂર્ણપણે એ જોવા મળતું નથી. એ ઉપરાંત આર્થિક વિકાસનો એ નીચો દર, તો આ એની ખામીઓ છે. અહીંયા પરીક્ષામાં એ તમને પૂછી શકાય કે મિશ્ર અર્થતંત્રની ખામીઓ જણાવો. 2 માર્ક્સનો પ્રશ્ન, આર્થિક અસ્થિરતા, સંકલનનો અભાવ, આર્થિક નીતિમાં સાતત્યનો અભાવ અને આર્થિક વિકાસનો દર એ નીચો. તો એ 2 માર્ક્સમાં 4 મુદ્દાઓ એ આપણે એ લખી શકીએ. તો આ થઈ એ મુખ્ય બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ વચ્ચેનો તફાવત, અથવા તો એ સમાજવાદી પદ્ધતિ એટલે શું, તેના લાભ, તેના ગેરલાભ એટલે કે ખામીઓ અને લક્ષણો એ મુદ્દો, અને સમાજવાદી પદ્ધતિના લક્ષણો, એના લાભ અને એની મર્યાદાઓ. તો આ એ અતિ મહત્વનો પરીક્ષાલક્ષી મુદ્દો છે અને આ પરીક્ષામાં આમાંથી ટૂંકા ટૂંકા પ્રશ્ન સ્વરૂપે પણ પૂછી શકાય, અથવા તો 2 માર્ક્સ વાળા પ્રશ્ન તરીકે પણ પૂછી શકાય કે સમાજવાદી પદ્ધતિના લક્ષણો જણાવો, સમાજવાદી પદ્ધતિની મર્યાદાઓ કે ખામીઓ જણાવો, સમાજવાદી પદ્ધતિના લાભ જણાવો, એ ઉપરાંત સમાજ મૂડીવાદી પદ્ધતિના લક્ષણો, મૂડીવાદી પદ્ધતિના લાભ, મૂડીવાદી પદ્ધતિની ખામીઓ એટલે કે ગેરલાભ, આ બધું જે છે અને મિશ્ર અર્થતંત્ર, એ બધા જ મુદ્દાઓ એ પરીક્ષાલક્ષી છે. ધન્યવાદ. આભાર.